पायोनियर सेकेंडरी स्कूल पाटण। हूँ राजूभाई बी पटेल, मैथ्स टीचर धोरण 10। विद्यार्थी मित्रों, धोरण 10 गणित विषय में प्रकरण 3 बीजा चलित समीकरण युग्मनो अभ्यास वीडियो 16 में आगे बढ़ाई आपने। तो मित्रों, स्वाध्याय 3.5 दाखला नंबर 3 रकम जो लो बोर्ड में अथवा बुक में जो सको। तो तुमने अँ बे समीकरण आप समीकरण युग में आप आदेश रीते चौकड़ी गुणाकार रीते उकेलो, मतलब बे दाखला गणवाना थे। तो बने रीतों आप अभ्यास कर गया, आदेश रीते उकेलो दियो, चौकड़ी गुणाकार रीते उकेलो दियो। अपने बने दाखला वाला पर गणीशू। तो पहलो आदेश रीते उके मित्रों, समीकरण 8x + 5y = 9 आपेलू समीकरण, 3x + 2y = 4 आ बीजु समीकरण है। चलो हम आ बने समीकरण आदेश की रीते उकेल। तो हम आदेश की सौ पेला भे अपने शोधी याद करो रे, बने समीकरण में कोईपण एक समीकरण लेवा, कोईपण एक चल की किंमत लेवा, एक्स लै सकते वाई पर लै सकते। ये किंमत जे समीकरण में लीधी होना सीवाय समीकरण में मुकवा। तो मित्रों जुओ सगुणक पर नजर करो, तो अँ वाई नो सगुणक 2, अँ संख्या एट्ला अँ पसंद करिए आप। तो समीकरण 2 में वाई की किंमत लैसु, समीकरण 2 लखो पहला। हम आ वाई की किंमत लेवा माटे पहला 3x ने आ बाजू, तो 3x ए 4 - 3x बराबर ही 3x आ बाजू आई गई माइनस। હવે આ કિંમત 2y ની થઈ, એટલે y ની કિંમત લેવા માટે 2 ને આગળ લાગી દો, તો y = 4 - 3x / 2 બે બાજુ ભાગાકાર। તો y ની કિંમત કયા સમીકરણમાં લીધી? બીજામાં। તો પહેલામાં મૂકવાનો આ કિંમત સમીકરણ 1 માં મૂકતા। तो समीकरण 1 8x + 5y = 9 y की कीमत मूकी दी है मित्रों, तो 8x + 5 हमें y की कीमत 4 - 3x / 2 आ कीमत y ने यहां मूकी दी = 9 मूकी दी कीमत y ने। हमें मित्रों सादरूप शुरू થયા, तो सादरूप में जो मित्रों है અહીંયા પહેલું પદ આ બીજું પદ ત્યાં દીધું, એમાં બીજા પદમાં સરળરૂપ આપવું પડશે આપણે, એટલે 5 ને કૌંસમાં ગુણી લઈએ આપણે, તો 5 કૌંસમાં ગુણી દો 8x પદ નહીં પછી પ્લસ। હવે 5 ને અંદર ગુણીએ તો 5 4 સાથે ગુણાય અને પછી 3x, 5 4 20 માઇનસ 5 3 15 x નીચે કેટલા 2 બરાબર 5 અંતર ગુણ્યા પછી મિત્રો જો અહીંયા છેદમાં 2 આવે, 5 ગુણી દીધા એટલે કૌંસ નીકળી ગયો, પણ છેદમાં સંખ્યા 2 એ 2 ને દૂર કરી દઈએ। તો આગળ આવા દાખલા ગણે આપણે મિત્રો, છેદ દૂર કરવા માટે 2 વડે એટલે 1 ને ગુણી લો, અહીંયા 2 વડે 1 - 4x આ બીજા પદને 2 ગુણશો મિત્રો એટલે 2 ગુણી જવાના 20 - 15x। બીજું પદ આપણું મિત્રો જુઓ, આખું બીજું પદ કહેવાય આપણું આખું આખું, એના તમે 2 ગુણશો ને 2 જતા લેવાના 20 - 15x વધે, અહીંયા 2 ગુણી દો 18। આ રીતે મિત્રો દરેક પદને આપણે 2 ગુણી લઈએ તો આવું થઈ ગયું, હવે સજાતીય પદો આ 2 નો ટોટલ થાય +4x - 15x 1x +20 = 2x। શોધવા માટે 20 આ બાજુ મિત્રો
ની સામે બાજુ માઈનસ સરવાળો માઈનસ 2 તો આ રીતે મિત્રો x ની કિંમત માઈનસ 2 મળી જાય હવે y ની કિંમત શોધવા માટે આ કિંમત આ સૂત્રમાં મૂકી દો y બરાબર चलो x की कीमत मूकी दो 4 माइनस 3 कौंस में माइनस 2 भाग्या 2 सदूर खाने नो गुणाकार कर लो मित्रों माइनस 3 माइनस 2 आ गुणा ले प्लस 6 भाग्या 2 तो 6 वत्ता 4 कितना थया 10 भाग्या 2 करो એટલે 5 आ થઈ જઈ y की कीमत बराबर माटे समीकरण युग्मनो ओके चलो मित्रों माइनस के एक्स की कीमत ये वाई की कीमत 5 आ થઈ ગયો આપકો પૂરો કઈ રીતે આદેશ કઈ રીતે ઉકેલાય કે મિત્રો મિત્રો આવા આદેશ કઈ રીતે ઘણા બધા દાખલા આપણે આગળ 3-4 માં ગણ્યા તો વિડિયો આટલો સ્ટોપ કરી આ દાખલો પૂરો કરી લો છે આ દાખલો આપણે ફરીથી ગણવાના છે चौकड़ी गुणाकार करने के बराबर तो बचे लो जो चलो अबे मित्रों फरीदी चौकड़ी गुणाकार करने के समीकरण ना इच्छे दे मित्रों 8x प्लस 5y बराबर 9 3x प्लस 2y बराबर 4 बराबर समीकरण एक दे आ समीकरण एक मनो चौकड़ी गुणाकार ने दे उकेल शोधोगे तो चौकड़ी गुणाकार में सौथी पहेलो काम आपो तमारी स्वरूप में तो 9 आ बाजू 4 आ बाजू लावीने प्रमाणित स्वरूप करी दो 8x प्लस 5y 9 आ बाजू माइनस बराबर 0 जी बीजा समीकरण में 4 ने आ बाजू लावी दो 3x प्लस 2y 4 आ बाजू माइनस बराबर 0 आ रीते बने समीकरण થઈ ગયા મિત્રો હવે ચોકડી ગુણાકારની રીતમાં આપણે સહગુણકોની ખબર પડવી જોઈએ x ના સહગુણક પ્લસ 8 પ્લસ 3 માઈનસ સરવાળો 5 અને 2 અને આ સરવાળો માઈનસ 9 માઈનસ 4 તો મિત્રો આપણે ચોકડી ગુણાકારમાં સહગુણકોની એક ગોઠવણી કરી કરતા હતા x ના નીચે સહગુણકો ગોઠવવાના y ના નીચે ગોઠવવાના અને f ની નીચે ગોઠવવાના સમીકરણમાં x સિવાય ચલ અહીંયા x સિવાય લેવાનો અને અહીંયા એક જ લેવાનો ચલ તમને દેવાનો બરાબર x ના નીચે x ના સહગુણક નથી લખવાના y ના સહગુણક અને અચળ તો 5 2 માઈનસ 9 માઈનસ 4 y ની નીચે y ના સહગુણક નહીં લખવાના x ના સહગુણક અને અચળ પણ આમાં અચળ બધા કરાવવા નહીં તો એ મૂળાકાર ની અંદર લખી દેવાની પછી x ના સહગુણક 8 એક ની નીચે एक ની નીચે x ના સહગુણક અને y ના સહગુણક અહીંયા ચલ પર ના એક ની નીચે તો આ રીતે મિત્રો સહગુણકોની ગોઠવણી કરી હવે હું ચોકડી ગુણાકાર કરી લઉં તો ચોકડી ગુણાકાર તો આ બેનો ગુણાકાર કરા 5 ગુણ્યા માઈનસ 4 ને એમાંથી બાદ કરવાનો આ બેનો ગુણાકાર 2 ગુણ્યા માઈનસ आज के मित्रों यहां y के नीचे -3 -9 * 3 માંથી બાદ કરવાનો આ બેનો ગુણાકાર ચલો એક ની નીચે આ બેનો ગુણાકાર માઈનસ આ બેનો ગુણાકાર બરાબર મિત્રો આગળ આપણે 3-4 દાખલા થઈ ગયા એટલે હવે તમને ખ્યાલ આવી ગયો કે કઈ રીતે ચોકડી ગુણાકાર થાય તો આ બેનો ગુણાકાર કરવાનો પછી માઈનસ પછી આ બેનો ગુણાકાર એ બધાને નીચે ચલો હવે ગુણાકાર ગુણાકારમાં લખી દીધું
ભાગર આવે કરીશું પાંચ નો ગુણાકાર જો મિત્રો આ બધામાં એક જ માઈનસ ગુણાકાર 5 ગુણ્યા 40 એટલે માઈનસ 30 થશે આસમ મિત્રો જો આ ઋણ સંખ્યા આ ધન સંખ્યા આ કર ઋણ સંખ્યા તો બે વખત માઈનસ છે ને તો પ્લસ થઈ જશે ને ગુણાકાર 18 y ની નીચે મિત્રો આ બધામાં એક જ માઈનસ અને ગુણાકાર 17 આ બધામાં બે માઈનસ એટલે પ્લસ ગુણાકાર 32 આન્સર 32 બરાબર 9 3 17 એટલે આન્સર 32 એક ના નીચે મિત્રો આ બધા ધન ચિહ્નો છે ધન ગુણાકાર 100 અહીંયા માઈનસ એક જ તો માઈનસ 5 3 15 चलो अगर टोटल करी दो x ना नीचे आगे तो टोटल माइनस दे माइनस 20 प्लस 8 चला धार माइनस दे y ने नीचे आ बे टोटल मित्रो y ने नीचे माइनस 27 प्लस 32 चला दबाना 5 અને 1 ને નીચે મિત્રો આ બે નો ટોટલ તો આ રીતે મિત્રો 4 માઈનસ 15 1 થઈ તો આટલા સુધી પહોંચી જવાનું મિત્રો હવે અહીંથી તકલામાં બે ભાગ પડી જશે 1 2 3 સંખ્યા બરાબરમાં તો પહેલી સંખ્યાના બરાબરમાં છેલ્લી સંખ્યા x ભાગ્યા માઈનસ 2 બરાબર આ ભાગાકાર 1 ભાગ્યા 1 જ કહીએ તો ચાલે એમ લખી દો 1 ભાગ્યા 1 લખો તો ચાલશે આના બે બરાબરમાં મૂક્યા હવે આ બેને બરાબરમાં મૂકો y ભાગ્યા 5 બરાબર 1 બરાબર હવે મિત્રો આ સંખ્યાને લાવી દઈએ x બરાબર માઇનસ 2 ભાગાકારમાં ગુણાકારમાં જતી રહે એકની જોડે 1 ના લખો ચાલો પછી એ 5 એક સાથે ગુણાય 5 માટે સમીકરણ યુગ્મનો કે x બરાબર માઇનસ 2 5 મિત્રો આદેશ રીતે ઉકેલ જુઓ અને ચોકડી ગુણાકાર રીતે ઉકેલ જવાબ તો એક જ આવ્યો ને મતલબ શું થયો કે ઉકેલ ગમે તે રીતે શોધી શકશો જવાબ તો એના જ મળવાનો તો આ રીતે મિત્રો ચાલો આપણો દાખલા નંબર 3 આપણે ઉકેલ કર્યો હવે મિત્રો દાખલા નંબર 4 આપણે ગણવાના છે તો આ તમે વિડિયો અટકાવીને पूरा कर दो नोट में से आपने आगे ना दाखला की बात करिए दाखला नंबर 4 जो मित्रों हमारा शुभ प्रश्न करो कूट प्रश्न हमें कूट प्रश्नों आपने थोड़ा अभ्यास करवाना चाहिए ये कूट प्रश्नों में समीकरण सुरेख समीकरण युग्म मेळो समीकरण बनावा पड़े कूट प्रश्नों में आपने घना बधा भणी गया समीकरण बनावा पड़े समीकरण बनाओ પછી બળજી રીતે ઉકેલ મેળવો મતલબ શું થાય તો મિત્રો समीकरण युग्म नो उकेल आपणे त्रण रीत अभ्यास करी आदेश नी रीत टोपनी रीत चोकड़ी गुणाकार नी रीत आ त्रणे त्रणे तो मित्रों बैजिक गुणाकार नी रीतो कहेवाय बैजिक रीतो कहेवाय गुणाकार नहीं पण बैजिक रीत कहेवाय अने हवे जे चौथी रीत वधी ते बहुमितिक रीत कहेवाय आलेखनी रीत ए बहुमितिक रीत गुणाकार એટલે આલેખની રીત સિવાયની ત્રણ રીતોમાંથી તમે ગમે તે રીતનો ઉપયોગ કરી શકશો આ દાખલાની અંદર આના પેટા પ્રશ્નમાં તો દાખલા નંબર 4 માં પહેલો દાખલો જોવો મિત્રો દાખલા નંબર 4 માં પહેલો તો અહીંયા મિત્રો હોસ્ટેલના ખર્ચ વિશે પ્રશ્ન બનાવ્યો વિદ્યાર્થીનું જે ભોજન ખર્ચ છે મિત્રો એ તમને બે ભાગમાં કીધું અંશત અચળ હોસ્ટેલના વિદ્યાર્થીનું ભોજન ખર્ચ અંશત અચળ અને અંશત વિદ્યાર્થીઓએ જેટલા દિવસ ભોજન લીધું હોય તે દિવસોની સંખ્યાના
एकता वाक्य है। मतलब शू मित्रों, जो भोजन खर्च है ना, बे भाग पड़े, थोड़ो अचार खर्च और थोड़ो दिवसों प्रमाण। मतलब केटला खर्च एवा होय मित्रों जे बे भाग में। उदाहरण तरीके बात करिए मित्रों, तो अपना घर नू लाइट बिल पण बे भाग में। तमे आजे लाइट बिल आवी अने आजथी बिलकुल एक पण यूनिट वापरता नथी, बे महीना पछी फरीथी लाइट बिल आवशे। तमे एक पण यूनिट वापर्यो नथी, एक पण स्विच चालू नथी करी घरे, अने सतो पण तमारो लाइट बिल जीरो नहीं थवा। अमुक एनु मीटर भाड़ो अने ए बधा जे खर्च, जे अचर खर्च कहेवाय, ए भाड़ो तो तमारे चूकवानो ज छे। એ કહેવાનો મતલબ લાઇટ બિલ ઝીરો થતું નથી, એટલે એ અચર બિલ કહેવાય। અને બીજો ભાગ બિલનો બને આપણો યુનિટ પ્રમાણે, યુનિટ વધે એમ બિલ વધે, એટલે બીજો ભાગ કહેવાય। તમે યુનિટ નહીં વાપરો, વીજળી નહીં વાપરો, તો પણ બિલ તો આવશે, એ અચર બિલ આવશે। અને યુનિટ વાપરતા જશો તો બિલ વધતું જશે તમારું। એ રીતે અહીંયા પણ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે એટલે એ રસોડામાં જમવા જાય કે ના જાય, જે રસોડાનો ખર્ચ થવાનો, એમાં જે કામ કરતા હોય માણસનો પગાર હોય, બીજો ખર્ચ થોડો ભાડું લાગતું હોય, આ બધા ખર્ચ તો વિદ્યાર્થી જમવા જાય કે ના જાય ચૂકવવા જ પડશે। એટલા માટે એ અચર ખર્ચ કહેવાશે, નિશ્ચિત ખર્ચ કહેવાશે, અચર નિશ્ચિત। અને બીજો ખર્ચ જેમ જેમ વિદ્યાર્થી વધુ જમે એમ ખર્ચ વધતો જાય, એટલે જેટલા દિવસ વધે જમવાના કેટલા દિવસ એને વધારે ચૂકવવા પડે। આ રીતે અહીંયા બે ભાગ ખર્ચના, એટલે અહીંયા તમને જવાબ આપું છું, નિશ્ચિત ખર્ચ અને દૈનિક ભોજન, આ બે ખર્ચ આપણે જવાબમાં શોધવાના। તો આ બંને જવાબ શોધવા માટે મિત્રો બંને જવાબ ધારવા પડે। ધારો કે નિશ્ચિત ખર્ચ રૂપિયા એક્સ અને દૈનિક ભોજન ખર્ચ રૂપિયા વાય છે। નિશ્ચિત ખર્ચ એક્સ અને દૈનિક ભોજન ખર્ચ રૂપિયા વાય, તો આ બંને જવાબ આપણે શોધવાના। તો શું કહેવા માંગીએ પ્રશ્ન આપણો, નિશ્ચિત ખર્ચ એક્સ મતલબ વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતો હોય એટલે એને જમવા જાય કે ના જાય એક્સ રૂપિયા તો ચૂકવવા પડે, અને પછી દૈનિક ભોજન મતલબ એક દિવસ ભોજન લે તો એને વાય રૂપિયા ચૂકવવા પડે, બે દિવસ લે તો બે વાય રૂપિયા ચૂકવવા એમ, એટલે દિવસ જેટલા બધા જમવાના એટલો ખર્ચ વધતો હોય। આ ખર્ચો બીજો ભાગ, અને આ અચર ખર્ચ તો ચૂકવવો જ પડે બધા વિદ્યાર્થીઓ, બરાબર। તો હવે વિદ્યાર્થીએ પહેલી શરત જોવા મિત્રો, સમીકરણ બનાવવા માટે તો વિદ્યાર્થીએ 20 દિવસ ભોજન લે છે, તો 20 દિવસ ભોજન લીધું મિત્રો વિદ્યાર્થીએ, તો આ 20 દિવસનું એનું ભોજન બિલ કેટલું થાય, તો આપણે ગણતરી કરીએ। તો પહેલાં તો વિદ્યાર્થી હોસ્ટેલમાં જાય એને નિશ્ચિત ખર્ચ એક્સ રૂપિયા રૂપિયા દેવાના, એક્સ રૂપિયા તો એને આપવાના જ છે ભોજન ખર્ચ રૂપે, એટલે ખર્ચના બે ભાગ, એક ભાગ આ નિશ્ચિત ખર્ચ અને હવે બીજો ભાગ દૈનિક ભોજન ખર્ચ પ્રમાણે એક દિવસના વાય રૂપિયા। વિદ્યાર્થીએ 20 દિવસ ભોજન લીધું તો એના 20 વાય રૂપિયા ટોટલ એક્સ પ્લસ 20 વાય, આટલું ભોજન ખર્ચ વિદ્યાર્થીએ ચૂકવવાનું થાય એક્સ 27 માં, આટલું એ વિદ્યાર્થીએ ભોજન ખર્ચ આપવું થાય, પણ રકમમાં એને 20 દિવસના કેટલા રૂપિયા જુઓ 1000 રૂપિયા ચૂકવે છે। તો વિદ્યાર્થીએ 20 દિવસ ભોજન લે અને એના 1000 રૂપિયા ચૂકવે તો એક્સ સત્તા 20 વાય થશે 1000, આ બી વિદ્યાર્થીએનો અને એને ચૂકવે 1000, તો આ બેનું ટોટલ કેટલું થાય
1000 રૂપિયા થાય મિત્રો, આને આપણે સમીકરણ 1 કહી દઈશું. હવે વિદ્યાર્થી બી જુઓ, વિદ્યાર્થી બી કેટલા દિવસ ભોજન લીધું? 26 દિવસ. ખતમમાં વાંચો, વિદ્યાર્થી બી 26 દિવસ ભોજન લેશે. તો 26 દિવસનું ભોજન થાય એનું કેટલું થાય? તો વિદ્યાર્થી બી પણ હોસ્ટેલમાં રહે એટલે એને પણ નિશ્ચિત ખર્ચ ટેક્સ આપવાનો. નિશ્ચિત ખર્ચ તો બધા વિદ્યાર્થીને આપવાનો, પછી બીજો ખર્ચ છે યા કેટલા દિવસ ભોજન લીધું? 26 દિવસ. એક દિવસના કેટલા ચૂકવવાના? 20 રૂપિયા. તો 26 દિવસના 26 વાય રૂપિયા, ટોટલ એક્સ પ્લસ 26 આટલું વિદ્યાર્થી બીજી ભોજન ખર્ચ ચૂકવવું પડે. પણ રકમ પ્રમાણે એને ચૂકવી કેટલું? 1180 રૂપિયા. તો આ બેનું ટોટલ 1180 બરાબર. તો મિત્રો આ રીતે સમીકરણ 2 બની ગયું આપણું. તો સમીકરણ 1 અને 2 બની ગયા મિત્રો. હવે આપણે એક્સ એ વાય શોધી દઈએ તો આ બંને પ્રશ્નોના જવાબ આવી જાય. તો એક્સ એ વાય શોધવા માટે હવે તમે અહીંયા લખ્યું ભૌતિક રીતે, મતલબ 3 રીતોમાંથી કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકો. હાલ આપણે જનરલી આપણને લોકની રીત વધારે સરળ પડશે મિત્રો, લોકની રીતનો જ ઉપયોગ વધારે કરીશું. તો મિત્રો લોકની રીત માટે બંને સમીકરણ જોઈ લો. આપણે એક્સનો લોક પસંદ કરીએ તો વધારે સરળ પડશે. તો એક્સનો લોક કરવા માટે મિત્રો શું કરતા હતા લોકની રીતમાં? વિદ્યાર્થી મિત્રો લોકની રીતમાં જે જનો તમારે લોક કરવો હોય એનો સગુણક સરખો કરવો પડે અને ચિહ્ન વિરોધી કરવા પડે. અહીંયા મિત્રો જુઓ, એક્સનો લોક કરવો હોય તો એક્સનો સગુણક 1 મતલબ સરખો જ આવી ગયો પહેલાથી. આપણે એક્સનો લોક પસંદ કરીએ તો સમીકરણ લખી દો મિત્રો. પહેલા ઉપર નીચે અહીંયા કોઈ નહીં, લોકની રીત આપણે લેવાની મિત્રો. સગુણક સરખો પહેલાથી આવી ગયો એટલા માટે તમારે કોઈને ગુમવાની જરૂર નથી. સીધા જ ઉપર નીચે ગોઠવી દો બંને સમીકરણ. હવે મિત્રો સગુણક સરખો કર્યા પછી ચિહ્ન વિરોધી કરવા પડે. અહીંયા તો સગુણક તો સરખો આવી ગયો પહેલાથી, હવે માત્ર ચિહ્ન વિરોધી બનાવી દો. બીજા સમીકરણને માઇનસ 1 વડે ગુણી દો. આ પ્લસ નું માઇનસ, આ માઇનસ, આ માઇનસ. હવે મિત્રો એનો ટોટલ, ચલો બરાબરની આ બાજુ સરવાળો. પ્લસ એક્સ માઇનસ એક્સ 0 થાય, લોક થઈ ગયા છે. અહીંયા મિત્રો જુઓ પ્લસ 20 વાય અને માઇનસ 26 વાય, એક ધન એક ઋણ, તો ટોટલ થશે માઇનસ 6. અહીંયા પણ મિત્રો જુઓ એક ધન એક ઋણ એટલે પ્લસ 1000 માઇનસ 1180, ટોટલ થશે માઇનસ 180. હવે મિત્રો માઇનસ 6 વાયની કિંમત માઇનસ 180, તો બંને બાજુ માઇનસ 1 વડે ગુણી દો. તો માઇનસ 1 વડે ગુણીશું, પેલી બાજુ પ્લસ 6 વાય થશે, આ બાજુ 180 થશે. માઇનસ 1 વડે ગુણી દીધા એટલે આ ધન ના આ ધન. હવે મિત્રો 6 વડે ભાગી દો, વાયની કિંમત લેવા માટે 6 દૂર કરવા પડશે. તો બંને બાજુ 6 વડે ભાગો, અથવા આ 6 ને આ બાજુ લાવી દો, એવું બોલો તો પણ ચાલશે. 6 ગુણાકારમાંથી ભાગાકારમાં આવી જશે મિત્રો, વાય બરાબર 30 થવાના. આ રીતે મિત્રો વાયની કિંમત મળી જાય 30. ચલો વાયની કિંમત આવ્યા પછી મિત્રો એક્સની કિંમત શોધવા માટે આ કિંમત 1 અથવા 2 માં મૂકી શકાય. પહેલા સમીકરણમાં પાકો બીજા સમીકરણ લખીએ અહીંયા વાય બરાબર 30. સમીકરણ 1 માં મૂકતા સમીકરણ 1 માં વાયની કિંમત મૂકો મિત્રો. વાયની કિંમત એક્સ વત્તા 20, વાયની કિંમત 30 બરાબર 1000. હવે મિત્રો એક્સ બરાબર આપણે ગુણાકાર,
वीडियो संतर मांगड़ी सो अपने तो हम तो लकी नहीं वीडियो प्रो करिए।